આટલી ને આટલો ગાર છે નેદોમાં એટલું બધું થઈ ગયું ને આ બે મજૂર લાઈનો નેદોમાં ઘટાઈ દેવું કેટલું બધું થઈ ગયું ફૂલ આવી ગઈ લાગી પછી બોલો ને થોડા શું કરો છો? આ ચોળી આવી હતી ને આટલો ગાર વાયો તો તે ચેક કરવા આવ્યા હતા જો ને નેદામણ કેટલું બધું થઈ ગયું આ ચોળી હજી આવી નહીં લાગતી. ના હજી તો ફૂલ પેઠ જો આવી રે હા હું વળી કુલાવા વળી આવ્યું એટલે લેતો જઉં થોડી. ના હજી આવી નહીં એમ ના હપુજી નહીં આવી ના જોવા જ દો વળી આવ્યું ના નહીં આવી લે ભાગી નાખશો તમે નહીં મારે છે ભાગવી મૂકો હોદના શાક કરવા લઈ જઉં થોડી પણ આઈ નહીં ચોઈ લઈ જવો જુઓ ના જો આ ફૂલ આવ્યું ખાલી એવું એમ હવે નહીં આવી નહીં ચોળે નહીં આવી આ માલજો પા થોડી શાક કરે એવી ભાઈ હા આવશું આવડી થાય હજી તો છો હાલ આપશું પેલા થોડી વેચશું પછી આપશું કેવી આલો પાઈ શાક બે ટાઈમ થાય મને તો જબર ભાવ પાવ શાક આટલી હાલશું એટલે ને આટલી 500 આલજો ને 500 જોશું હેડો ને હજી તો આવા તો દો હા એ હા શું કીધું એ હા હેડો આબુ હોય તો વળી ના તમે જો અમે આવીએ જો તમે અમે આવીએ આબુ થેડો પેલી બાજુ ઓટો મારવા ના આવીએ અમે તમે જો તો મહેનત કરવી નહીં મફત ગોતું હોય મહેનત કરી મરી જાય અને પાકી આટલી હાલજો આટલી ના મળે તમને તો બે ના મળે આવી જાય અહીં ચોળી આપજો મહેનત કેટલી જ પોક હોય એમને એમ થોડી ચોળી થાય એક તો આ ખડે વધારે થઈ ગયું ઓહો નેન ચકડી ચોળી આવી લે હવે તો હવે તાપની વર રાખું હું ચોળી લેવા આવી મફત વી આવી રહ્યા જુઓ ખરી ઓન થોડી એમને એમ આપી દેવું ચોળી અમે આવી જાય ચોળી લેવી હા તાપ તો જોઈ જ નહીં ઓ પોપટલાલ હા લે ચાંદની બૂમો પાડું આમ બાર નેહરો આમ શેઠે જો ઓમ ઓ મહેનત કરી મરી ગયો ને તમે અંદર ભાગો અલે નહીં આવી હજી ચોખા આવી આમ બહાર આવજો તમે બહાર આવો આમ બહાર પર જેણી હજી ફૂલે આયા નહીં બોલી ગયા શેગો લેવાની મારા ડોશીન બેને ખાવું છે એટલું આટલું પણ આવી તો ડોશીન બેન ખાવું એટલે બજારમાં જેટલી મળી અરે ગવારે આવ્યો તમે તો અલે પોપટલા લોમ રો ને યાર પણ ચેક તો કરવા દો ના ચેક નહીં કરવું એ તો હું દરરોજ ચેક કરું જ છું અમારે શું ખબર હે ગોમમાં જવાતું નહીં અત્યારે આપણે બજાર જઈ આવવાનું ગોમમાં ના જવાતું હોય તો પણ અમે હવે ખબર તો કે તમે આવી તે હવે તમારે અમે આટલું બધું ખાઈને શું કરશો તમે ના અમે માર્કેટમાં ભરાવશું હે માર્કેટમાં ભરાવશું પણ હું કહું હા ખાલી કલ્લો લેવા દે અમારે ડોશી પીને પણ આઈ જ નહીં ચોઈ કલ્લો લેવા દઉં તમને આ ચોકચક વળગી છે ના રહો ઓમ રહો તમે ભાગશો એક તો નેશ વાઈ આટલી તમારે તો ડોશી ખવડાવી મારી ડોશી ઓબળી જાય ને તો બૈડા ફાડી નાખી તમે તેમ શું કરો વર રાખી હવે તો કોણ ઘાટી લઈ જવાનું અને તમાર જેવા આમ અંદર પહેરી દોડીને આવી વચ્ચે ચો જાય તો સારી ભાઈ પાણી આવું મળશે હો પાણી તો એ તો અમે પાઈ દેવું તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં ઘેર જ લાગે જો ઘેર તો અમે જતા જ નહીં 24 કલાક કોઈ જ રહીએ ખાવા બહાર જતા છે ને ના એ તો ડોશી ટિફિન લઈને આવે અમારે એવું એમ હવ ના આવે તો હું લેતા આવું વળી હે ના એ તો ખાકી હોય જાકી કારણ મોટા ટેમો અહીં કોક મેળ પડે હા કલ્લો લેવા દો કહું ના આઈ જ નહીં ચોઈ કલ્લો લેવા દો અરે પોપટલા રો આમ બાર રો તમે ભાગી નાખશો નેશ વાઈ આમ તમે ઘરે જો તમારે ડોશી વાટ જોઈ ગવાના ઓ તમારા જેવો બીજો ભટકાણો છો પૂછ્યા વગર ભાગી લઈ પૂછ્યા વગર ખબર નહીં પડતી પડી આઈ જાય લૂણ ખાવા ચેડે રહી જતા હતા અલ્યા પણ તું જોઈ તો દે યાર તાર નહીં કો મૂળ શાકભાજી કરવા લઈ જાતો બીજો આ ચાનો કહું બે આ તું પેડો લા પેલા કા મોઢો સોળા ચેવી આ તો કાળમો આવ્યો આખો કાચો ભેડો ખાઈ ગયો ચોહી
મારા 50 રૂપિયાના ભેડાની પથારી ફેરવી. ઓ પોપટલાલ બાર નેહરો બાર તમે બાર નેહરજો. હું એને બોલાવું એને હું પકડી રાખું તમે લેતો પકડી રાખું એટલે આ તો કોઈ મુજે એનું વસ્તુ તો પકડી કા રાખું. બધા ધોન રાખતો નહીં હોય. પોપટલાલ બચાવ પોપટલાલ પોપટલાલ આ તું જો જો તું તારો અલે સોરી ઓ અલે એ પસા આવું ના હોય યાર હા હા, શાકભાજી. 50 રૂપિયા લાય મારો ભેડો ગાધો તે 50 રૂપિયા લાય પેલા 50 રૂપિયાનો ભેડો એક હોય લે તો તાર મુખા ભાવની શાકભાજી આવી કેટલું મૂકું આવ્યું ખબર બિયારણોનું એ પનોતી ઉઠ પનોતી તો તું એ તારા ઓઢા કોઈ શકને ના લે ને તું મારો ભેડો ખાઈ ગયો હવે ભાવ ચોહી આવશે. અલે તું તારકે બનાકી ત્યાગ ના ઓહો આઈ રે બરો તમારી તો અલે પસા ઓ હજી તમારે સોળી લેવી છે એ પસા સોળી લેવી છે ને એ પસા વાત કહું ઓય આવો. હું કહું મને થોડી ગાર આલજે ને. ઉભો રે આલુ તને ઉભો રે ગાર આપું હજી લેવી અલે નહીં લે ઉપર હું કહું વેચાતી લેવી ભાઈ વાત કહું હા તમને તો એ ખંડ આવી હતી તે ચેડે આયા. અલ્યા મન પેલો નહીં પેલો આ શું કહેવાય ત્યાં નોમ આવે પેલો કેસાજી શું નોમ એનું કયો કહેશો? અલ્યા પેલો કેસો કે શું નોમ એનું પેલો નહીં પાઘડી બીજી રાખતો મોટી મોટા માથાવાળો હા ઉવા કહેશો હા હા એને મને કીધું મને કે પેલો પસો નહીં ઉવા એને શેતનમાં ભેડાઓ આયા હી ચોળીઓ આવી હ અને પછી ગાર વાયો હો ઘણું બધું આવ્યું ને તે કે જઈને લઈ આવી જા પણ તને ગોઢા ખબર નહીં પડતી. તારા કોણ ખાનારું તું એકલો હી અને ખબર કા કંજુસે કોણ આલે એવો નહીં. અલ્યા પણ યાર પેલી ચોળી 50 રૂપિયા લાય મારા તું ઓઢા 50 રૂપિયા લાય અલ્યા પેલા પણ એ ભેડાના તો મૂર્ખા 50 રૂપિયા ના હોય તું જ ઉભો રે એ પકડ પકડ મારી ચોળી ખાઈ ગયો પોપટલાલ લાસી દો પોપટલાલ લાસી દો પોપટલાલ જલ્દી બસ ચોળી ખાઈ ગયો મારી ઉભો રે. શું પેલા તારી વાત ઉભો રે. આ વાધુડો વાપરતો પેલા- નહીં આ ઢેંડો ખાઈ ગયો અને કે પેલા બે બાર હેડો તમે બાર હેડો અલ્યા પણ નહીં વેણી લીધા હજી તો તારે જો ભાગ્યો ડોકો તો 5000 રૂપિયા લઈએ એક ડોકાના 5000 રૂપિયા હજી ઢેંડો જોવો. નહીં જુઓ એ તો હું દરરોજ જોઉં નહીં અલ્યા, જુઓ પણ તમારું વાત કહું છટ ફાટી જાય એ મારે આ બટન નીકળી જાય વાત કહું હા પણ આટલા બાર આવીને બધી વાતો થઈ હોય વાત મેં સ્વાળો તો ખરી હવે તો તારા 50 રૂપિયા લાય પેલા તો હું આલુ પર પચાસ 50 રૂપિયા લાય 50 રૂપિયા લાય હા પણ આલુ પડી હવે મને ના આવવા દે ને મને પડશે એવું લાગે છે ભાઈ. પણ મને તો એ પોપટિયા હોય તારા તો 5000 લેવાના હી જા તું ઈ પકડી આઈ ના તું પેલા 50 રૂપિયા લાય 50 ને હું આલુ તું ચિંતા ઉકા કરી યાર હા હા લાય પણ મને જવા દે હવે ના જવા દઉં પૈસા ચોઈ જઈ હા પૈસા ચોઈ પણ તું જઈ ઘેર તો આયે કે હોય નોટ પડ્યો રે ના હું હોય જ પડી રહું હોર નહીં રાખતો દેખાતું નહીં જો લે નાકમાં ઘાલ દઈ નાક ના હોય શેટું તાણ પછી હજી પાવર કરે પેલા 50 લાય મારા તું 50 લાય બધા લાય 50 અલા પાછા આવું તો ના હોય યાર તું તો યાર બે કરી કહ્યું હોય હા હું તને હોલે નહીં પેલા હોલે ભાઈ છે મન તું બોલ્યો એટલે તારા તો કોઈ શકન ના લે તું મારા 50 રૂપિયા પેડો ખાઈ ગયો શું ખાઈ ગઈ અલ્યા વાત સાચી હો ને તું હવે મને હદ વગરનું બોલાવી હદ વગરનું એટલે તું કરી હું લે લો કરી હું લે લો કરો શું કરી લે તાર જોવું ને હા બધું ખાલી દેવો રાતે ઓર એક જીપા હોય તાર માત બધું ખાવું બધું ખાવ એ સાઈડ નહીં એ સાઈડ નહીં એ ના પડ ઓમ પડ પાટું ઓમ મારી દોમ પડવાનું પાટું હોય મારું તો હોય જ પડું તાર ચો પડું નકર હજી એક ફેટ ભેગું આ અડધી જમીનમાં ઘાલ દઈએ તને અલ્યા એવો તો તું નહીં બલવાન વાત કરી તે દેહરંગત જો તે મને મારો હે ને તાર જોવું જોઈ લે હું રાતે બધું ઉખાડી ના જતો રહું તો મારું નામ જીત્યો નહીં તું તારે નેહરંગત તું જોઈ લેજે ઉભો રે તારી